नमस्कार, आप जो रहा छो संदेश न्यूज, तमारी साथे सत्यनी साथे आजनो एजेंडा साथे हूँ छू नुपुर। आजनो एजेंडा में सौथी पहला बात युवराज सिंह धड़ाकानी। विद्यार्थी नेता युवराज सिंह आज परीक्षा में चालती गैररीति ने लईने एक मोटो बॉम्ब फोड़ो, जेमा तेमणे पूर्व शिक्षण मंत्री अने भर्ती बोर्ड पूर्व अध्यक्ष असित वोरा तेमज वर्तमान सरकार एक मंत्री नाम उल्लेख कर गंभीर आरोपों लगवाया। बीजी बाजू भावनगर एसओजीए युवराज सिंह की मैरेथॉन पूछपरछ शुरू करी है, त्यारे शू आरोप लगाव्या छे अने युवराज सिंह की पूछपरछ में शू सामे आवी शके छे, सौथी पहला ए जुओ। જો મારું સમન્સ નીકળતું હોય તો અવધેશનું પણ સમન્સ નીકળવું જોઈએ, અવિનાશનું પણ સમન્સ નીકળવું જોઈએ, જસુ ભીલનું પણ સમન્સ નીકળવું જોઈએ, અસિત વોરાનું પણ સમન્સ નીકળવું જ જોઈએ। અને સમન્સ એ પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીનું પણ નીકળવું જોઈએ, વર્તમાન ગૃહ રાજ્યમંત્રીને પૂરવા એક પણ ની તપાસ ન થઈ મારું પૂરું કરી નાખવામાં આવશે, કા હિટ એન્ડ રન થશે, કા કોઈને કોઈ રીતે મારી નાખવામાં આવશે, કેમ કે એને પોતાના કૌભાંડો દબાવવાથી। विद्यार्थी नेता युवराज सिंह फोड़ियो बॉम्ब, पूर्व मंत्री सहित ना अनेक ना लीधा नाम, आ साथे युवराज सिंह नी मैराथन पूछपरछ। भावनगर पुलिस समन्स पाठवता विद्यार्थी नेता युवराज सिंह आज पुलिस समक्ष पोतानुं निवेदन नोंधाववा हाजर थया हता, परंतु युवराज सिंह पुलिस समक्ष हाजर थाय ते पहला माध्यमों सामे आव्या हता अने आरोपोनी पण जाळ लगावी हती, जेमां तेमणे कह्युं हतुं के मल्टीपर्पज हेल्थ वर्कर नी भर्ती मां जे कौभांड थयुं हतुं तेना 30 नामनी यादी आजे हुं पुलिस ने आपवानो छुं, तेमज निवेदन नोंधावीश के मैं आरोपीओ पासे कोई आर्थिक व्यवहार कर्या नथी। आ साथे युवराज सिंहे पोतानी सामे थयेली फरियाद ने राजकीय किन्नाखोरी गणावी पूर्व मंत्री, पूर्व शिक्षण मंत्री अने वर्तमान मंत्री पर आरोप लगाव्या हता। કે જો મારું સમન્સ નીકળતું હોય તો અવધેશનું પણ સમન્સ નીકળવું જોઈએ, અવિનાશનું પણ સમન્સ નીકળવું જોઈએ, જસુ ભીલનું પણ સમન્સ નીકળવું જોઈએ, તેની સાથે સાથે અસિત વોરાનું પણ સમન્સ નીકળવું જ જોઈએ, કારણ કે એ સમયના ભરતી બોર્ડના અધ્યક્ષ પણ એ જ હતા અને એના સમયગાળ દરમિયાન ઘણા બધા કૌભાંડો થયા છે, તો સમન્સ એ અસિત વોરાનું પણ નીકળવું જોઈએ, અને સમન્સ એ પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીનું પણ નીકળવું જોઈએ। તો એવા ઘણા લોકો છે કે જે આમાં બચવા માંગે છે, એમાં પૂર્વ મંત્રીઓ પણ છે, પૂર્વ શિક્ષણ મંત્રી પણ છે, અને પૂર્વ શિક્ષણ મંત્રીની સાથે વર્તમાનમાં પણ એવા મંત્રીઓ છે કે જે આ કૌભાંડ કોઈને કોઈ કારણે દબાવવા માંગે છે। મને એવું કહેવામાં આવ્યું કે તમે પાછલા બારણે એમને પુરાવો આપો, મેં ગૃહ રાજ્યમંત્રીને પુરાવા આપ્યા, ગૃહ રાજ્યમંત્રીને, વર્તમાન ગૃહ રાજ્યમંત્રીને પુરાવા, એક પણ ની તપાસ ન થઈ। આ બધા વચ્ચે યુવરાજ સિંહે આરોપ લગાવ્યો કે આ બધું એક ખેસના કારણે થઈ રહ્યું છે, મને કેટલાક નેતાઓ ખેસ પહેરાવવા આવ્યા હતા પણ મેં નહોતો પહેર્યો, તેને લઈને મને હેરાન કરવામાં આવી રહ્યો છે। અત્યારે સરકારને તકલીફ મારાથી છે, જો મેં અહીંયા ખેસ પહેરી લીધો તો એને તકલીફ નહોતી, અત્યારે હું ખેસ પહેરીને બેઠો નથી, તકલીફ એ છે, એ ખેસ પહેરવા માટે આવ્યા હતા, એને લોભ લાલચ અને પ્રલોભનો આપ્યા હતા, મેં ખેસ નથી પહેર્યો એટલા માટે આ રીતે પ્રતાડિત કરવામાં આવે છે। યુવરાજ સિંહ સતત ચર્ચાના કેન્દ્રમાં છે અને તેમણે ઘણા બધા પરીક્ષા કૌભાંડના ખુલાસા કર્યા તે વાત પણ સાચી છે, પરંતુ આજે નેતાઓ પર ગંભીર આરોપો લગાવ્યા બાદ તેમણે પોતાની હત્યાની આશંકા વ્યક્ત કરી હતી, જેના કારણે રાજકીય વર્તુળોમાં પણ અરેરાટી વ્યાપી ગઈ હતી। મને એક જે બૂ આવી રહી છે, જે ગંધ આવી રહી છે, અને ગંધ એવી છે કે આજ નહીં તો કાલ મને પતાવી દેવામાં આવશે, આજ નહીં તો કાલ મારું પૂરું કરી નાખવામાં આવશે, કા હિટ એન્ડ રન થશે, કા કોઈને કોઈ રીતે મારી નાખવામાં આવશે, કા મારી નાખવાનું જે પણ પ્રકારે એ લોકો આગળ વધી રહ્યા છે, કેમ કે એને પોતાના કૌભાંડો દબાવવા છે, એને આ કૌભાંડોને ભૂતકાળ બનાવવું છે। આ તરફ ડમી કાંડ મામલે એસઆઈટીની તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, પોલીસે ડમી કાંડ મામલે અત્યાર સુધીમાં કુલ 14 આરોપીઓને ઝડપી પાડ્યા છે, તો હજુ પણ 26 આરોપીઓ પોલીસ પકડથી દૂર છે। બીજી બાજુ ભાવનગર એસઓજી યુવરાજ સિંહની મેરેથોન પૂછપરછ કરી રહી છે, ત્યારે તોડકાંડના આરોપમાં શું સત્ય સામે આવે છે તે જોવું રહ્યું। ब्यूरो रिपोर्ट, संदेश न्यूज।